वर्णिवेशरमणीयदर्शनं मन्दहासरुचिराननाम्बुजं पूजितं सुरनरोत्तमेर्मुदा धर्मनन्दनमहं विचिन्तये। ॐ अवतारिणे श्रीस्वामिनारायणाय नमो नमः। श्रीसहजानन्दाय नीलकण्ठाय च नमो नमः। श्रीगुरुचरणकमलेभ्यो नमो नमः। बोलो श्री स्वामीनारायण भगवान की जय। श्री हरि कृष्ण महाराज की जय। श्री घनश्याम महाराज की जय। कथा सांभळनारा बधा ज भक्तों ने खूब भाव थी जय श्री स्वामीनारायण। श्री हरिचरित्रामृत सागर पूर आठमू तरंग छठ्ठू गामडी गाम में शिवजीना पुजारी गुसाई भवानीदास एमने भगवान श्रीहरि में भोलानाथ शिवजीना दर्शन थया। भक्ति जागी प्रभुनी प्रेम थी पूजा करी अने त्याज बस भक्तों ने भीड़ जामी। संतो सरस मजानी कीर्तन भक्ति करे छे अने एमा भगवान श्रीहरिए वात करी छे। सद्गुरु आधारानंद स्वामी नोंधे छे के मुक्तानंद स्वामी ज्यारे कीर्तन करता त्यारे स्वामीना मुखारविंद पर भक्ति भाव उपसी आवतो। प्रेमानंद स्वामीना गानमा श्रीहरि तान तोड़ता। समझाणु दादा, સ્વામી ગાતા હોય, સ્વામીની આંખો બંધ હોય, ભગવાન સ્વામિયાણ ગાદી ઉપરથી નીચે આવી જાય, વાહ વાહ પ્રેમાનંદ, તાન તોડી નાખતા, આવા આફરીન બની જતા। બ્રહ્માનંદ સ્વામી જ્યારે ગાતા હોય ત્યારે મોર જેમ ટહુકા કરે આમ પુલકિત અને આનંદિત થઈ સ્વામી ગાતા। અને દેવાનંદ સ્વામી જ્યારે ગાયન કરતા ત્યારે તો રાગ અને રાગિણીઓ મૂર્તિમંત પ્રગટ થાય આવું મધુર સુમધુર ગાન સ્વામીનું હતું। અને નિષ્કુળાનંદ સ્વામી જ્યારે ગાન કરતા સ્વામીના પદ પદમાં વૈરાગ્ય એવો પ્રગટ થતો કે સાંભળનારનું મન સંસારમાંથી ઉદાસ થતું, સંસાર અસાર લાગવા લાગે। સ્વામીના દરેક પદો એવા છે, જેણે નિષ્કુળાનંદ સ્વામીના પદ સાંભળ્યા નથી કે વાંચ્યા નથી તેના હૃદયમાં ક્યારેય વૈરાગ્ય પ્રગટ થતો નથી। સવારે નિષ્કુળાનંદ સ્વામીની નિષ્કુળાનંદ કાવ્યની કથા આપણે શ્રવણ કરીએ છીએ, પૂજ્ય નિષ્કામ સ્વામી ખૂબ સુંદર વિવેચન કરે છે, તમે સાંભળો છો। એ શેલ સંતોષને વળી શાંતિ રે એમાં રહીને બોલે છે, ધીરજતા કહી નથી જાતે રે, જ્ઞાન ધ્યાનમાં ડોલે છે, એવા સંત સહુના સગારે પર ઉપકારી પૂરા છે। નિષ્કુળાનંદ સ્વામી સાધુનો મહિમા, સાચા સાધુનો મહિમા, સાધુ અને સાચા સાધુમાં ફેર હ, રાવણ પણ સાધુ બન્યો હતો પણ શા માટે? બોલો ને દાદા। હા, સીતાનું હરણ કરવા માટે નિષ્કુળાનંદ સ્વામીએ કેવી વાતો કરી। કરે કથા ને કીર્તન કાવ્ય
અર્થએ સારવા ભલો દેખાડે ભક્તિ ભાવ પર ઘર મારવા એથી કે દિન થાય કલ્યાણ જિજ્ઞાસુએ જાણવું. સ્વામી કે કોઈ દિવસ કલ્યાણ થવાનું નથી. વાંદરાઓ જંગલમાં ભેગા થયા, મીટિંગ ઓફ મંકીઝ. વાંદરાઓ જંગલમાં ભેગા થયા, ઠંડી લાગતી હતી, ધ્રુજતા હતા એટલે તાપણું કરવા બેઠા દાદા. એ વાંદરાને તાપણું ક્યાંથી મળે? એટલે વાંદરાઓએ શું કર્યું કે આ માણસો ઠંડી લાગે, ધ્રુજતા હોય ત્યારે આમ આમ તાપતા હોય એટલે સુખી થાય. એટલે વાંદરાઓએ શું કર્યું, લાલ ચણોથી ભેગી કરી એનો ઢગલો કર્યો ને એના ઉપર હાથ રાખીને બેઠા. ચણોઠીના લાલ રંગને અગ્નિ માની ગમે એટલા હાથ રાખે એની ઠંડી જાય દાદા, કેમ ન જાય? આવું દ્રષ્ટાંત સ્વામી ગોતી લેવા, બોલો હે, શું નિષ્કુળાનંદ સ્વામીની વોકેબ્યુલરી હશે, સ્વામીની ડિક્શનરી કેટલી મોટી હશે. કાવ્ય કોઈ વાંચે ને તો પાતાળમાં જતો રહે. હા, આવું સ્વામી સાહિત્ય આપ્યું છે. સાહિત્યમાં તો નિષ્કુળાનંદ સ્વામીનું અજોડ સાહિત્ય છે, કારણ કે એમની કલમમાં બેસી ભગવાન શ્રીહરિ લખનારા હતા. કેવી સરસ વાત આવે છે. હવે વાત શરૂ થાય છે. જેહી મુનિ કો જીયહિ જેસા ગ્રંથ મે ગાન કેવું તેસા ગ્રંથ મે રુચિ સબ આત દેખાયે યામે રહતન લેસ છિપાઈ યામે રહતન લેસ છિપાઈ. જે સંતના આત્મામાં જે પડ્યું હોય ને, જેવી રુચિ હોય ને, તેના ગ્રંથમાં, તેના કાવ્યમાં, તેના કીર્તનમાં એ જ વસ્તુ પ્રગટ થાય. જેવો રસ ભર્યો જે ઠામે રે તેવો તેમાંથી જરસે, કોઈ કાઢશે પડે કામે રે નિશ્ચે તેવો નીકળશે. ઘડાની અંદર ઝેર ભર્યું હોય અને આપણે કાઢીએ તો અમૃત નીકળે, શું નીકળે? એટલા માટે હું બધા સાંભળનાર ભક્તોને વિનંતી કરું છું, ક્યારેક ક્યારેક કોઈક સંત કોઈક ભક્તની વાણી કડવી હોય, માતા પિતાની વાણી કડવી હોય, મોટા ભાઈ મોટી બહેન એની વાણી કડવી હોય, સાચું બોલતા એટલે કડવું લાગે એટલે લોકો શું માને આ ખરાબ છે, આ બહુ મોટી ભૂલ છે. એની કડવી વાણી પાછળ, એની કડવી ટકોરની પાછળ એના હૃદયમાં જે મીઠાશ પડી છે ને એને તમે ઓળખી શકશો ને ક્યારેય દુઃખી નહીં થાવ. અને મિત્રો હોય, વાહ વાહ કરનારા હોય, હાજી હાજી કરનારા હોય, એની વાણી કેવી લાગે? મીઠી લાગે. પણ એના પેટમાં જે પાપ પડ્યું છે ને તમને નહીં દેખાય. હિરણમયેન પાત્રેણ સત્યસ્યાપી તમ મુખમ તત્વમ પુસન્ન પાવૃણુ, આપણા વેદોએ કેવી પ્રાર્થનાઓ કરી. કળિયુગમાં સત્યનું મોઢું સોનાથી ઢંકાયેલું હશે. આનો અર્થ શું? માણસના પેટમાં પાપ હશે, ઉપરનો આટો ટોપ એટલો મોટો હશે, એની વાણીમાં મીઠાશ હશે. રાવણ સાધુ બન્યો સીતાના હરણ કરવા માટે. નિષ્કુળાનંદ સ્વામી એટલા માટે કહે છે મહિમા સાચા સાધુનો છે. આ સાગર ગ્રંથ આપણે એટલા માટે સાંભળીએ છીએ, તમને અને મને હવે તો સાચા સંતની વ્યક્તિની ખબર પડવી જોઈએ. ખોટામાં ભરમાઈએ છીએ, ફસાઈએ છીએ તો સમજવું હજી આપણામાં લાલચ, આપણામાં લોભ, આપણામાં જ ઘણું પડ્યું છે. કહેવાય છે ને, લાલચું માણસ હોય ત્યાં ધુતારા ભૂખે મરે નહીં. જેવો રસ જેમાં ભળ્યો હોય એવો નીકળે છે. એટલે કે મહારાજના સમયના પણ જે સંતો હતા, પ્રેમાનંદ સ્વામીના પદમાં પ્રેમ ઝરતો હોય તો નિષ્કુળાનંદ સ્વામીના પદમાં
શબ્દે શબ્દે વૈરાગ્ય નીતરતો હોય. શ્રી હરિ સંત સતસંગ મેં જેહુ, શ્રી હરિ સંત સતસંગ મેં જેહુ, જે સો ભાવ દેખે આવત તેહુ, જે સો ભાવ દેખે આવત તેહુ. પુરાતન ગ્રંથ હે અનંત અપારા, પુરાતન ગ્રંથ હે અનંત અપારા, તામે વચન હે વારન પારા. શ્રીહરિમાં, સંતોમાં, સત્સંગમાં જે સંતને જેવો ભાવ હોય તે તેમના કાવ્યમાં, કીર્તનોમાં દેખાય આવતો. પ્રાચીન ગ્રંથો અનંત અને અપાર છે અને તેમાં પણ વચન અનંત છે. તેમાં પણ તે તે ગ્રંથ અને ગ્રંથને લખનારા એની રુચિ અને રહસ્ય ખુલ્લું થાય છે. વચનામૃતમાં મહારાજ એમ કહે, પત્ર વાંચવાથી પત્ર લખનારની બુદ્ધિનું અનુમાન થાય છે. વાંચીએ પત્ર, કાગળ, અને દર્શન કોના થાય? લખનારના. વાત સાચી કે ખોટી? લોહીનું એક બુંદ જો મળી જાય વિજ્ઞાનને, કોઈ પણ દેશના માણસનું એક લોહીનું ટીપું તમે લાવીને આપો, આજે સાયન્સ એટલું એડવાન્સ છે, એક લોહીના ટીપા ઉપરથી એ માણસ, એના ગુણધર્મ, એની શારીરિક પ્રકૃતિ, એના જમીન વગેરે સાથેના સંબંધો, એનું અથથી ઇતિ સુધીનું સંશોધન એક લોહીના બુંદ ઉપરથી આજે સાયન્સ કરી શકે છે. ખબર છે ને તમને, ડીએનએ ટેસ્ટ કેવા થઈ ગયા? અરે એક વ્યક્તિ નહીં, એના એક બુંદ ઉપરથી એની ચાર પેઢી સુધીનું સંશોધન કરી શકે છે આ લોકો. લો, પણ હજી એક કામ નથી થતું દાદા, લોહીનું ટીપું એના ઉપરથી આ લોકો એવું નક્કી નથી કરી શકતા કે આ હરિભગતનું છે કે હરામખોરનું છે. લોહીના ટીપા ઉપરથી આ લોકો એવું નથી શોધી શકતા કે આ લોહી ઓનેસ્ટ લોહી છે કે ડિસઓનેસ્ટ લોહી છે. શોધી શકે છે? કારણ કે એના કરતા આગળની જ વસ્તુ છે આ બધી. અને એ કોણ શોધી શકે? જેણે શાસ્ત્રો સાંભળ્યા છે, પચાવ્યા છે, વિચાર્યા છે, એને જોતાની સાથે ખબર પડી જાય, વાણી સાંભળતાની સાથે ખબર પડી જાય આમાં સત્ય છે, આમાં સત્ય નથી. હવે મહારાજની સરસ વાત આધારાનંદ સ્વામી લખે છે, સાંભળો. ભૂતકાળમાં જે જે લોકો થઈ ગયા તેમના વચનોમાં શ્રીહરિની મૂર્તિ તેમની સમજણ પ્રમાણે રહી છે. તેના વચન જ્યારે જોઈએ, વિચારીએ, ત્યારે મૂર્તિના તેમાં દર્શન થાય છે. જોયું? પ્રેમાનંદ સ્વામીના પદ આપણે ગાતા હોય ત્યારે પ્રેમાનંદ સ્વામીના પદની સાથે આપણું હૃદય જો ભળી જાય ને, તો પ્રેમાનંદ સ્વામીને જેવી મૂર્તિના દર્શન થતા એવા દર્શન આજે આપણને થાય. કેવા સ્વામીના અદ્ભુત હે! એ પ્રાણ જીવન જોવા મે તો જન્મ ધર્યો છે, જૂઠો રે સંસારીઓ સર્વે દૂર કર્યો છે. પ્રેમાનંદ સ્વામીના પદો. કોઈ પણ પદ તમે લો, પૂજ્યપાદ ગુરુજી એમ કહે છે ને, સહજાનંદ રૂપી સરોવરમાં પ્રેમ સખી રૂપી એક માછલું છે. પાણી અને માછલી એને જે સંબંધ છે, એવો સંબંધ પ્રેમાનંદ સ્વામી અને ભગવાન શ્રીહરિને છે. એવા બધા નિષ્કુળાનંદ સ્વામીના પદ હોય, બ્રહ્માનંદ સ્વામીના હોય, અરે ગુરુદેવ મુક્તાનંદ સ્વામીના પદ હોય, પણ મહારાજ કહે છે તે તે કવિઓના, સંતના કીર્તનોમાં જ્યારે આપણે તન્મય બનીએ અને ભક્તિભાવપૂર્વક એનું ગાન કરીએ, ત્યારે ચોક્કસ એ સંતોને એ પદથી જેવી અનુભૂતિ થતી એવી આજે આપણને પણ થાય. આપણા મંદિરમાં એક હરિભક્ત એવા આવે છે, આજે યાદ કરીશ, હૃદયથી સંભાળીશ, મેનપુરાવાળા ભરતભાઈ. અહીંયા મહારાજ પાસે એકવાર આવે દર અઠવાડિયે સ્પેશિયલ. શનિવારે સભામાં તો આવવાનું, એ સિવાય બુધવારે આવે, ગુરુવારે આવે, સવારે 9 વાગે આવી જાય, સંતોની ધૂન વગેરે પૂરું થઈ જાય, સંતો રસોડામાં હોય, એ મહારાજ પાસે એકલા ઊભા હોય, નાચતા જાય, રડતા પણ જાય. મેં જોયું છે રડતા હોય,
બે કલાક સુધી કીર્તન ગાય. ક્યારેક ક્યારેક તો આપણને એમ લાગે કે આની કીર્તન ભક્તિ એટલી જોરદાર છે કે આ ઘનશ્યામ મહારાજ સિંહાસનમાંથી છે ને કૂદીને આની જોડે જતા રહેશે, કે ભરતભાઈ ચાલો તમારી જોડે સ્ટોરમાં આવું આજે. હા, આપણા ભીખુદાદા ઘનશ્યામદાદાને નિયમ છે, સંતો બધા જતા રહે ને પછી ઘનશ્યામદાદા કીર્તન રોજ મહારાજને સંભળાવે, ભીખુદાદા રોજ કીર્તન સંભળાવે. દાદા રડતા રડતા કીર્તન ગાતા હતા એટલે તો ઠાકોરજી ફૂલ આપ્યું દાદાને, ખબર છે ને. ઘણા લોકો આજ ડાપણ કરવામાંથી ઊંચા નથી આવતા, સ્વામી કીર્તન ભક્તિ હારી કે કથા હારી. પછી કથામાં આપણે કહીએ આ હારું તો કે એમાં આ હારું કે પેલું હારું, પ્રશ્ન પૂછવામાં જ જિંદગી નીકળી જાય દાદા, પથારી કરવામાં જ સવાર થાય તો સુવાનું ક્યારે, રસોઈ બનાવવામાં જ જિંદગી નીકળી ગઈ તો જમવાનું ક્યારે. આવી દુર્દશા કળિયુગના અપ્રશાંત ચિત્ત જેને કહેવાય છે, બરાબર, અશાંત ચિત્તવાળા માણસોની આવી માનસિકતા થતી જાય છે. કીર્તન ભક્તિ હોય કે કથા હોય, ધૂન હોય કે ધ્યાન હોય, પૂજા હોય કે માળા હોય, સમયા હોય કે ઉત્સવ, બધી પરંપરા સાચી જો મહિમાથી કરવામાં આવે તો. બાકી દંભ પાખંડે કરીને કરો તો ધૂન હોય કે ધ્યાન હોય, તપ હોય કે ત્યાગ હોય, આ બધું ધૂળમાં ગયું. સમજ્યા કે નહીં દાદા? દુઃખ ક્યારે થાય? એક સારા હરિભક્ત, એક સારા સંત પાસે આવ્યા, અડધો કલાક તો એ જ ઉપદેશ આપ્યો કે તમે આ બધું બંધ કરી દો. આ શ્રીજી મહારાજની રુચિ જ નહોતી, આ સમયા કરવા, ઉત્સવો કરવા, મંદિરો કરવા, મંદિરમાં ધ્યાનની શિબિરો લગાવો. તમે જુઓ પેલાને, તમે જુઓ પેલાને, આપણને થાય ભલા માણસ રહેવા દો ને. શ્રીજી મહારાજની રુચિ ઉપર શા માટે ઘા મારો છો તમે? શ્રીજી મહારાજના નામે તમે તમારી રુચિનો રોટલો શેકો છો? આવું દાદુ દાદા ચાલે છે? કથા કે કીર્તન, ધૂન કે ધ્યાન, તપ કે ત્યાગ, વ્રત કે યજ્ઞ, આ બધી જ પરંપરાઓ સાચી છે, સારી છે, શાસ્ત્રીય છે, મહિમા સાથે કરવામાં આવે તો કલ્યાણ કરનારી છે. ફેર એટલો જ છે, વચનામૃતના આધારે કહીશ, શ્રીજી મહારાજના શબ્દોના આધારે કહીશ, જવાબદારીપૂર્વક બોલું છું, સાવધાનીથી બોલું છું. એટલા માટે મહારાજ બોલ્યા વચનામૃત ગઢપુર અંત્યનું 24મું, મુમુક્ષુને ઉત્કૃષ્ટ ગુણ પ્રાપ્તિ થયાનું કારણ ભગવાનની કથા વાર્તા છે. કથા વાર્તામાં જેને જેટલી પ્રીતિ એટલો જગતનો અભાવ થાય છે અને સારા ગુણની પ્રાપ્તિ થાય છે. વચનામૃત કાર્યાણીનું 12મું, હું ભૂલતો, બરાબર છે ધ્યાન સ્વામી, બરાબર છે, કાર્યાણીનું 12મું, શ્રીજી મહારાજના શબ્દો, ચાંદ્રાયણ કે ધારણા પારણા આદિ વ્રતે કરીને તમારું મન જેવું નિર્વિકારી અને નિર્વિષયી નહીં થતું હોય એવું આ ભગવાનની કથા વાર્તાએ કરીને થાય છે. શ્રીજી મહારાજે સ્પષ્ટ ભેદ કરી દો, તપ ત્યાગ બધા કરતા કથા વાર્તા શ્રેષ્ઠ છે. ગોપાળાનંદ સ્વામી સ્પષ્ટ કરીને ગયા, શ્રીજી મહારાજ ધામમાં ગયા, પછી ગોપાળાનંદ સ્વામીને બધું સોંપ્યું હતું. સાધુ વરણી પાળા સુણી લે જોરે, ગોપાળ સ્વામીની આજ્ઞા મારે જોરે. સાધુ આચાર્ય પાર્ષદો બધાને સોંપેલું. ગોપાળાનંદ સ્વામીને એમ થાય મહારાજ હતા ત્યારે બધું બરાબર ચાલતું હતું, એ તો ભગવાન હતા, એમનો પ્રતાપ હતો. બાકી આ જીવ કે ઠેકાણે રહેવો થોડો છે, હવે આ જીવને કોઈક મર્યાદા કરવી પડશે, પાળ બાંધવી પડશે. સંતોને બોલાવ્યા, સત્સંગનું મજબૂત બંધારણ કરવા માટેની વાત કરી. સંતોને થોડું દુઃખ થયું કે સ્વામી શ્રીજી મહારાજ જે કરી નથી ગયા એવું નવું આપણે શા માટે કરીએ છીએ, શું જરૂર છે, બધા એગ્રી ન થયા. ગોપાળાનંદ સ્વામીને થયું વાંધો નહીં, સંતો સંમત થાય પછી કરીએ, પણ સ્વામીએ પોતે ચાલુ કરી દીધું. સ્વામીની રુચિ એવી હતી, પાંચ વાર કથા થશે ને તો આ સરખું રહેશે, બાકી મહારાજ ગયા ને એની પાછળ બધું જતું રહેશે. સ્વામીએ કથા ચાલુ કરી, સંતો આવવા લાગ્યા. કથા સાંભળીને સંતોને ભાવ થયો, બધા સંતો સંમત થયા. ત્યાર પછી સ્વામીએ બે બંધારણ કર્યા કે ભગવાન સ્વામિનારાયણ પ્રગટ હતા, એને તમે એવા ને એવા અનુભવવા ઈચ્છો છો,
ઇફ યુ વોન્ટ ટુ અન્ડરસ્ટેન્ડ ધ પાવર ઓફ પ્રગટ ભગવાન સ્વામિનારાયણ તો શું કરો, પાંચ વાર કથા અને ચેષ્ટા, આ બે બંધારણ ગોપાળાનંદ સ્વામીએ કર્યા. કયા બે દાદા? પાંચ વાર કથા. કેટલી વાર? અને એક વાર ચેષ્ટા. સૂતા પહેલા સ્વામી એમ બોલ્યા, આટલું કરે ને એને વેદ વાંચવાની જરૂર નથી, એને પુરાણ વાંચવાની જરૂર નથી, તપ દાન યજ્ઞ કરવાની જરૂર નથી, એની જોડે અખંડ ભગવાન રહેશે. પૂજ્યપાદ ગુરુજીએ ઘણી વાર વાત કરી છે, આ લોયાધામ કથા વાર્તાનો અખાડો છે. માટે તમને બધા ભક્તોને એટલા માટે હું વારંવાર વાત કરું, કથા આવે છે ત્યારે શાસ્ત્રની દરેક વાતો સમજીએ, સમજ્યા પછી એને જીવનમાં અનુભવીએ. કેવી સરસ વાત આવે છે જુઓ, શાસ્ત્રોના વચન, શાસ્ત્રોના સિદ્ધાંતો એ બધા કેવા છે, એમાં દરેક ગ્રંથકાર એની રુચિ, એનો અભિપ્રાય રહ્યો હોય છે, તે કાવ્યમાં તેનો ગુણદોષમય વિસ્તાર પણ હોય, તેનો આકાર પ્રભાવ તેમાં પ્રલય પર્યંત રહે છે. જીવ અને દેહના ગુણો ભિન્ન ભિન્ન રહ્યા છે, જીવ અમર છે, દેહ નાશવંત છે, આ શાસ્ત્રનો મૂળ સિદ્ધાંત છે. શાસ્ત્રો જુદા હોઈ શકે, કથા કરનાર, કીર્તન કરનાર આ બધા જુદા જુદા હોઈ શકે, પણ આ સિદ્ધાંત ક્યારેય બદલતો નથી. કયો સિદ્ધાંત? આત્મા અમર છે, દેહ નાશવંત છે. જીવ અને દેહ તે બંને ભિન્ન હોવા છતાં તેમને જે એક કહે છે એ અજ્ઞાનીમાં શ્રેષ્ઠ છે. તેવા અજ્ઞાનીનો જે સંગ કરે છે તે ઘોર નરકમાં પડે છે. લો, સમજાણું બધાને? હવે સંતોનું કીર્તન ગાન સાંભળીને શ્રી હરિ ઘણું ખુશ થયા અને બોલ્યા, જે હવે મહારાજ વાત કરે છે, જેની જેવી બુદ્ધિ હોય તેવું રહસ્ય કહી દેખાડે, સાંભળનાર પાત્ર જેવું હોય તે પ્રમાણે શબ્દનું ફળ થાય, તે અંગે વિચક્ષણ પુરુષ વિચારીને જુએ, જે કવિની જેવી રુચિ હોય તે પોતાના કાવ્યગ્રંથમાં તેવો ભાવ લાવે છે, જે કવિની રુચિ ભાવના જેવી હોય તેના કાવ્યમાં આવ્યા વિના રહેતી જ નથી. જેમ આ ભૂમિનો જે રાજા હોય, હવે મહારાજ એક રાજાના દ્રષ્ટાંતે કરીને બીજી વાત કરે છે, એ પહેલાં એક નાની વાત સાંભળી લઈએ. મહારાજનો આશય એવો છે કે રુચિ રજૂ થયા વિના રહેતી નથી. ગોપાળાનંદ સ્વામીએ એક વાત લખી, બધા ભક્તો યાદ રાખવા જેવી છે. પાડરૂના દ્રષ્ટાંતે કરીને સ્વામીએ વાત કરી કે એવી રીતે ભગવાનના ભક્તએ સદરૂચિ કેળવવાનો અભ્યાસ કરવો, આપણા જીવનમાં સારી રૂચિ થાય એનો અભ્યાસ કરવો. એક દિવસમાં માણસ બધું છોડી નથી દેવાનું, એના વ્યસનો નથી છૂટી જવાના, એના પાપ નથી છૂટી જવાના, એનો અધર્મ નથી છૂટી જવાનો. પરંતુ ગુણાત્યાનંદ સ્વામીના શબ્દો, સ્વામી એમ કહે, જો રુચિ સારી હશે તો અંતે રુચિ સહાય કરશે. મારે ભગવાનના ભક્ત થવું જ છે, આને આ જન્મે કસર ટાળવી જ છે, અક્ષરધામના અનાદિ મુક્તોની પંક્તિમાં ભળવું જ છે. મહારાજને ગમે, પૂજ્યપાદ ગુરુજી રાજી થાય, આ સંતો ભક્તોને રાજીપો મળે, એવું દિવ્ય જીવન જીવવું જ છે. આવો દ્રઢ સંકલ્પ જ્યારે જીવ કરી લે, દ્રઢ સંકલ્પ, ત્યારે ચોક્કસ એ સંકલ્પમાં ભગવાન ભળે છે. આજે આપણા મંદિરમાં નવા વર્ષે અમારા મોરારજી દાદા એમના ભાઈ નવીનભાઈ દર્શન કરવા આવ્યા હતા, ખૂબ ભગવદીય છે. ભગવાન સ્વામિનારાયણની સર્વોપરી નિષ્ઠા, એવી ખુમારી, એવો આનંદ એમના હૃદયમાં છે. રોજ કથા વાર્તા સાંભળે છે, આજે વાત કરતા હતા. અમને પણ આનંદ થાય તમે ધ્યાનથી કથા સાંભળો છો, અમને પણ આનંદ થાય તમે ભક્તિથી કથા સાંભળો છો. બસ તપરે તીરથમાં હું, દિવાળીની કથામાં આપણે વાત કરી હતી ને, ક્યાં ગયા, ક્યાં ન ગયા, કેટલું જોયું, કેટલું ન જોયું, કેટલું કર્યું, કેટલું ન કર્યું, આ બધા કરતા તમારે ને મારે જીવન એવું બનાવવું પડશે, ભગવાનને ગમે એવું જીવન, મોટા પુરુષ રાજી થાય એવું જીવન. તો ગંગા, ગોદાવરી, અક્ષરધામ, બ્રહ્મમહોલ બધું અહીંયા જ આવી જશે, આપણે જવું પડશે નહીં. છપ્પૈયા, વડોદરા, વડતાલ બધું જ અહીંયા આવી જાય. બાકી કેટલા આટા મારીએ દાદા આપણે હવે?
બોલો જવાય તમારાથી? અમારા ઘનશ્યામ દાદાનું અંગ આવું, હા તમે ગમે ત્યારે પૂછો ને દાદા બાર પધરામણી જવું, ના અમારે ત્યાં બધું આવી ગયું. ક્યાંક સમય હોય કોઈ હરિભક્તોનો આગ્રહ દાદાને લઈ આવજો, દાદા કે તમે જઈ આવો સ્વામી જઈ આવો. આ મંદિરની બહાર નીકળવાની ઈચ્છા જ મરી ગઈ એવું લાગે છે. બોલો કોઈ કેટલું સરસ લખ્યું છે, શ્વાસ ચાલુ હોય અને ઈચ્છા ખૂટી જાય એનું જ નામ મુક્તિ. અને શ્વાસ ખૂટી જાય અને ઈચ્છાઓ ચાલુ રહે એનું નામ મૃત્યુ, ડેથ. સમજાણું ને? બોલો, માણસ મૃત્યુની પથારીએ પડ્યો હોય તો એ કેવા ભૂંડા સંકલ્પો થાય છે, કેવા ભૂંડા સંકલ્પો, ખાવાના, પીવાના, હરવાના, ફરવાના. માણસને વાસના તડપાવી તડપાવીને મારે છે. હેજી મારી મમતા મરે નહીં એનું મારે શું કરવું. ગુજરાતી સાહિત્યની સંત વાણી. મમતા મોહ એ જ્યાં સુધી નથી મરતા ને ત્યાં સુધી આ દુઃખ ચાલુ જ રહેવાનું. મોહ સકલ વ્યાધિન કરમૂલા તિનસે ઉપજહી પુનિ બહુસૂલા. તુલસીદાસજી મહારાજ રામચરિત માનસમાં કહે, દુઃખ માત્રનું કારણ મોહ છે, અજ્ઞાન છે, આસક્તિ છે. માટે કથા સાંભળો છો, મંતવ્ય સરસ લખો છો, મહિમા તમે સારો રાખો છો, આ કથા તમારા જીવનમાં, તમારા ઘરમાં, તમારા પરિવારમાં દિવ્યતા લાવી રહી છે એવું સાંભળી અમને ખૂબ આનંદ થાય. બસ હવે એનાથી એક ડગલું આપણે આગળ વધીએ, ભગવાનની મૂર્તિનો કંઈક અનુભવ થાય. સ્વપ્નમાં મહારાજ આવે, આપણા જીવનમાં મહારાજ આવે, આપણી વાણીમાં મહારાજ આવે. આપણને એમ થાય કે આપણે આવું ન બોલ્યા, મહારાજે બહુ મોટી રક્ષા કરી મારી. આપણે કંઈક કરવા જતા હોય, મહારાજ ન કરવા દે, ઈચ્છા પૂરી થઈ એ તો ભગવાનની કૃપા સમજી શકાય એવી છે, ઈચ્છા પૂરી ન થઈ એ પણ ભગવાનની ખૂબ મોટી કૃપા હોય છે. યાદ કરીશ ડોંગરેજી મહારાજને, કેટલી સરસ ડોંગરેજી દાદાની આ વાત. ભગવાનની કોમળ કૃપા બધા જ અનુભવી શકે છે, કઠોર કૃપાને લોકો નથી અનુભવી શકતા. માં માલપુડા જમાડે ને એ પણ એનો પ્રેમ છે, અને દીકરાના ગાલે ક્યારેક ટપલી મારે ને એ પણ એનો પ્રેમ છે. માં એક દીકરાને મીઠાઈ જમાડે ને એ પણ એની મમતા છે, અને માં એક દીકરાને કડવું કાંકચ્યું પાઈ ને એ પણ એની મમતા છે. સમજો છો કે નહીં? માં અને દીકરાના પ્રેમ કરતા પણ આ પુરુષોત્તમ નારાયણ એનો તો અનંત ગણો પ્રેમ છે. આપણે એને નથી સમજી શકતા, એ આપણી હજી અજ્ઞાનીતા છે. કેવી સરસ આ બધી વાતો શ્રીજી મહારાજ વચનામૃતમાં ખૂબ સરસ એક વાત કરે છે. રહસ્ય એટલે શું, રુચિ એટલે શું? વચનામૃત લોયાનું 14મું રુચિનું વચનામૃત કહેવાય છે. જેટલા વચનામૃત છે એમાંનું આ એક ઉત્તમ વચનામૃત નંદ સંતોએ વારંવાર જેને ટાંક્યું છે, રુચિનું વચનામૃત. સાંભળો શ્રીજી મહારાજના શબ્દો વાંચું છું. વલ્લભાચાર્યજી, રામાનુજાચાર્યજી, શંકરાચાર્યજી, મોટા મોટા આચાર્યોને યાદ કરી મહારાજ વાત કરે છે. વચ્ચેથી લઉં છું. સ્વામિનારાયણ હરે અને એ સર્વે આચાર્યે પોતાના ગ્રંથોમાં પ્રસંગે કરીને બીજી વાર્તાઓ લખી છે, પણ ગમે તેવી રીતે કરીને અંતે પોતાની રૂચિ ઉપર જાય એમ તેમના ગ્રંથોને વિશે તેમના વચન છે તેણે કરીને તેમનો અભિપ્રાય યથાર્થ જાણ્યામાં આવે છે. વાત ગમે તે હોય પણ આવે ક્યાં અંતે? પોતાની રુચિ ઉપર આવે. તેમ અમારી વાર્તા સાંભળીને તમને સર્વેને અમારી કેવી રુચિ જણાય છે? અને જેમ સોય કેડે દોરો સોસરો ચાલ્યો જાય, વળી જેમ માળાના મણકાને વિશે દોરો સોસરો છે, તેમ અમારી જે સર્વે વાર્તા તેમાં શું અભિપ્રાય નિરંતર સોસરો ચાલ્યો આવે છે
તે જેને જેમ જણાતો હોય તેમ કહો. ત્યારે સર્વે મોટેરા પરમહંસે જેને જેમ જણાયું તેણે તેમ કહ્યું. પછી શ્રીજી મહારાજ બોલ્યા, જે લ્યો અમે અમારો અભિપ્રાય તથા રૂચિ તે કહીએ. ભગવાન સ્વામિનારાયણ પોતે પોતાના મુખે પોતાનો અભિપ્રાય અને પોતાની રૂચિ કહે છે. દાદા સાંભળજો બધા સાવધાન, એક તો અમને એ ગમે, અમને ગમે, અમને એટલે કોને? હા, શ્રીજી મહારાજને. ઋષભદેવ ભગવાન વાસુદેવ સંગાથે એકાત્મતાને પામ્યા હતા તો પણ જ્યારે સિદ્ધિઓ આવીને પ્રાપ્ત થઈ ત્યારે પોતે ભગવાન હતા તો પણ બીજા ત્યાગીની શિક્ષાને અર્થે તે સિદ્ધિઓને ગ્રહણ ન કરતા હવા. શ્રીમદ ભાગવતમાં કહ્યું છે, યોગી સિદ્ધ થયો હોય અને પોતાનું મન વશ થયું હોય તો પણ તે મનનો વિશ્વાસ ન કરવો. ભગવાન ઋષભદેવના દ્રષ્ટાંતે કરીને, શ્રીમદ ભાગવત જેવા ગ્રંથના વચને કરીને શ્રીજી મહારાજ શ્લોક બોલ્યા, ન કુર્યાત કરિચિત સખ્યમ વચનામૃત લોયાનું 14મું, અને સિદ્ધાંત આપે છે, પોતાનો અભિપ્રાય જણાવે છે, પોતાની રૂચિ જણાવે છે. સાંભળો મહારાજના શબ્દમાં, એવી રીતે મનનો વિશ્વાસ ન કરે એવો ત્યાગ અમને ગમે છે. અને આજે કેવું દાદા, સૌથી વધારે માણસ કોનો વિશ્વાસ કરે? હવે ક્યારે આપણે શ્રીજી મહારાજને ફાવે એવું લાગે તમને? બોલો. અમે સંતો ઇન્ડિયામાં એકવાર પેંડા વાળતા હતા અનકોટ માટે, અને એક ભગત આવ્યા, દંડવત કરવા લાગ્યા, સ્વામી આજે મને સ્વપ્ન આવ્યું, સ્વપ્નમાં સંતો આમ જ પેંડા કરતા હતા, મને બે પેંડા આપ્યા. મેં કીધું, જા જા ભાઈ, પેંડા ખાવા માટે તે આટલી બધી યુક્તિ શોધી કાઢી. આપણી વાણી કદાચ સારી છે, આપણા કપડા કદાચ સારા છે, પણ આપણા કાળજા છે ને બહુ કોવાયેલા છે, રૂચિ બહુ ખરાબ થતી જાય છે લોકોને એવું લાગે છે. ઉજળા ઉજળા વસ્ત્રોમાં શેતાન છુપાયેલા જોયા છે, ઉજળા ઉજળા વસ્ત્રોમાં શેતાન છુપાયેલા જોયા છે, ગંદી સડતી ગલીઓમાં ઇન્સાન છુપાયેલા જોયા છે. માતા સીતા ભૂલા પડ્યા, રાવણના લાલ કપડા જોઈ સાધુ માની લક્ષ્મણની મર્યાદા તોડી નાખી, ખબર છે ને તમે? બસ તમારે ને મારે સાવધાન થવાનું છે. ભગવાન સ્વામિયાણ જે લીટો કરીને ગયા છે, પૂજ્યપાદ ગુરુજીએ જે આપણને આજ્ઞા કરી છે, એની અંદર રહેશું ને દુનિયાનો કોઈ રાવણ આપણી આપણને આંગળી નહીં અડાડી શકે. વાત સાચી ખોટી દાદા, પણ આપણે આપણા મનને સારું લાગે એ સાચું માનીએ છીએ. વાત સાચી કે ખોટી? આપણા મનને સારું લાગે એને સાચું માનીએ છીએ, આ બહુ મોટી ભૂલ છે. મહારાજના શબ્દો છે, રૂચિનું વચનામૃત, અભિપ્રાયનું વચનામૃત, મનનો વિશ્વાસ ન કરે એવો ત્યાગ અમને ગમે. માટે શ્રીજી મહારાજ રૂચિ ઉપર ખૂબ ભાર દેતા, ગોપાળાનંદ સ્વામી પણ રૂચિ ઉપર ખૂબ ભાર દેતા, ગુણાત્યાનંદ સ્વામી પણ ખૂબ ભાર દેતા, આપણા પૂજ્યપાદ ગુરુજીનો પણ સંકલ્પ અમારે સંતોની સભામાં ઘણી વાર કે ક્યારેક ભૂલ થઈ જાય એનું પ્રાયશ્ચિત કરી ઊભા થઈ જઈએ, ખાડામાં પડીએ આપણે નાયધન ચોખ્ખા થઈ જઈએ, ભૂલ થાય, માણસ માત્રની ભૂલ થાય, અક્ષરધામના દરવાજા સુધી પહોંચતા ભૂલ થવાની, પણ આપણે ભૂલનું પ્રાયશ્ચિત કરીએ, પાછા વળી જઈએ, ભગવાનને પ્રાર્થના કરીએ, પશ્ચાતાપ કરીએ અને સંકલ્પ કરીએ, મારે આ ભૂલમાંથી એક દિવસ કાયમ માટે નીકળવું છે. હજાર વાર મન છેતરી નાખે તો પણ મન સાથે લડતો રહે, વચનામૃત પ્રથમનું 70મું, તો ભગવાન સ્વામિનારાયણ એક દિવસ રાજી થઈને મુક્ત કરે છે. પણ રૂચિ જો આપણી ખરાબ હશે, અંદરથી ગાફલાઈ પડી હશે, અંદરથી લોકોને છેતરવા, ભગવાનને છેતરવા, સાધુને છેતરવાની દાનત હશે, તો ભગવાન ક્યારેય માફ નહીં કરે. એટલે મહારાજ રૂચિ ઉપર વાત કરે છે. હવે મહારાજ રાજાના દ્રષ્ટાંતે સરસ વાત કરે છે. જેમ આ ભૂમિનો રાજા હોય તે જ્યારે દેશને પોતાને વશ કરે ત્યારે તે પોતાની રૂચિ અને ભાવના અનુસારે દેશમાં ધર્મનું સ્થાપન કરે. જે પોતાની રૂચિ અને ભાવ સાથે બીજાની રૂચિ અને ભાવ ન મળે તેને ઉખાડી નાખે. રાજા એવું જ કરે છે. તે બુદ્ધિમાન રાજા પોતાની રૂચિને અનુકૂળ હોય તેટલો ધર્મ રાખે અને પોતાનો રોફ સ્થાપિત કરે ત્યારે તેનું મન આનંદ પામે. રાજા ભગવાનના અવતાર, ધર્માચાર્ય,
સદગુરુ અને કવિ પાંચ વ્યક્તિ એ બધા પોતાની રૂચિને અનુસારે પોતાના દેશમાં સિદ્ધાંત ચલાવે છે. આ પાંચે પાંચ કોણ કોણ? એક રાજા, ભગવાનના અવતારો, ધર્માચાર્ય, સદગુરુ અને કવિ. આ પાંચે પાંચ સિદ્ધાંત સ્થાપિત કરવાનું કામ કરે છે. કવિ કલમ દ્વારા સિદ્ધાંત સ્થાપે છે, સદગુરુ પોતાના પ્રવચન કથા દ્વારા સિદ્ધાંત સ્થાપે છે, ધર્માચાર્ય એક આખી પરંપરા પ્રવર્તાવી, ભગવાનના અવતારો એ તો દિવ્ય છે પોતાના ઐશ્વર્ય દ્વારા, અને રાજા કાયદાઓ દ્વારા. વાત સાચી ખોટી? અત્યારે ભારતમાં એક નવા રાજા આવ્યા છે, નરેન્દ્રભાઈ મોદી. તમે જુઓ, દરરોજ નવો નવો કાયદો, નોટબંધી, આજ રાત્રે 12 વાગ્યા પછી ઝડબે સલાખ કરી દીધું. બોલો, હવે તો લોકો ડરે છે કે આ રાતના 12 વાગે બીજું હું બંધ કરશે. હજી જીએસટી. રાજા આ પાંચે પાંચ ભગવાનના અંશ શાસ્ત્રમાં લખ્યા છે, કારણ કે એ લોકોના હૃદયને પરિવર્તિત કરવાનું કામ કરે છે. સાંભળો, હજી બહુ સરસ વાત આવે છે, સિદ્ધાંતની વાત આવે છે, રાજધર્મ, આચાર્ય ધર્મ એની વાત આવે છે. આ બધા પોતાની રૂચિને અનુસારે પોતાના દેશમાં સિદ્ધાંત ચલાવે છે, ત્યારે જ તે બધાના મનમાં શાંતિ થાય છે અને તેઓ પોતાના જન્મને પણ ત્યારે સફળ માને છે. તેને તેના વિના શાંતિ થતી નથી. ભૂમિ ઉપર જે મનુષ્ય દેહ પામે તે તેની જેવી રૂચિ હોય તે પ્રમાણે તેઓ પોતાનો પ્રતાપ સ્થાપે છે. આમ તો મહારાજ કે બધા માણસ, આખી દુનિયા એવી જ છે, પોતાની રૂચિ પ્રમાણેને કરવું છે અને પછી બીજા પાસે કરાવવું છે. સાચી વાત કે ખોટી વાત? જીવ પ્રાણી માત્રનો સ્વભાવ આવો જ છે, રૂચિ પ્રમાણે રહેવું છે અને બીજાને રૂચિ પ્રમાણે રાખવા છે. અત્યારની સરકાર ભારત દેશની સારી છે, ધર્મનિષ્ઠ છે, દેશને વફાદાર છે. આના પહેલાંની સરકાર આપણે જાણીએ જ છીએ. આ સરકારનું સૂત્ર છે, ખાતા નથી અને ખાવા દેતા નથી. અને પંજાનું સૂત્ર છે, એક પંજો આશીર્વાદ આપનારો અને બીજો પંજો ક્યાં ગયો? લોકોના ખિસ્સામાં, લોકોના ગળા ઉપર. સમાજ, દેશ, ધર્મને કેવી રીતે છિન્ન ભિન્ન કરી નાખ્યો આપણે જાણીએ છીએ. રાજાની બહુ મોટી જવાબદારી હોય છે. એક રાજા જો સત્યનિષ્ઠ, ધર્મનિષ્ઠ, ભક્તિનિષ્ઠ મળે ને તો એકનું નહીં, હજારનું નહીં, કરોડોનું કલ્યાણ કરી શકે એટલી તાકાત ભગવાનેમાં બેસીને કરાવે છે. જીવ પ્રાણી માત્રના સ્વભાવની વાત કરે છે, કારણ કે જીવ માત્રનો સ્વભાવ જ એવો છે, પોતાની રૂચિ પ્રમાણે પોતાનો રોફ રાખે. જે ધર્મ કે અધર્મ પ્રવર્તાવ્યો હોય તે પ્રતાપ વિના કોઈ ઈચ્છે નહીં, તેમાં પ્રવર્તે નહીં. તેની બુદ્ધિ ઘટિત છે કે અઘટિત છે તે તેના પ્રભાવ ઉપરથી માલુમ પડે છે. સક્કો, લેખ, પરાક્રમ અને પ્રતાપ આ બધું એક જ છે. ગ્રંથમાં જોવાથી વિવેક આવે છે. વિવેકના વચન ધર્મરૂપ છે, સુખદાયી છે, અનુપમ છે, મોક્ષરૂપ છે. વિવેક એટલે શું? સાચું અને ખોટું એને ઓળખવું એને વિવેક કહેવાય. જ્ઞાન કરતા પણ ઊંચી ભૂમિકા જેની છે એને વિવેક કહેવાય. વિવેકને 10મો નિધિ કહ્યો છે. સમય અને સંજોગ પ્રમાણે, સામેની વ્યક્તિ પ્રમાણે જ્યારે વ્યક્તિ સમજણ કેળવી શકે, આ વિવેકનું એક બહુ મોટું લક્ષણ છે. વિવેક વિનાના વચન ભારે દુઃખમય છે, સર્પના ઝેર જેવા ભયંકર છે. દુખતા ઉપર કોઈ ડામ દે કે હળાહળ ઝેર ખવડાવે એવા દુઃખદાયી છે. કોણ? વિવેક વિનાના વચન. સિંહ કે સર્પની પાસે દંશ દેવડાવે છતાં અવિવેકીને પોતાના દોષનો અભાવ આવતો નથી. હવે ચાલો આપણે, મહારાજ બીજી વાત કરે છે, એક નાની વચ્ચે વાત કરી દઉં દાદા. શાસ્ત્રના અમુક સિદ્ધાંતો સમજવાને એ લોઢાના ચણા છે. જેમ કે વિવેક એટલે શું, આ સમજવું ને સૌથી મોટામાં મોટા જે સદગુણો કયા છે, જેમાં ધીરજ, ક્ષમા, વિવેક મોટામાં મોટા સદગુણો, એમાંનો એક સદગુણ છે વિવેક. પણ હવે વિવેક કેવી રીતે શીખવો? વિવેક એટલે શું?
દાદા કહેશો કઈ તમે? કથામાં એકવાર બે વાર હજારો વખત સાગરમાં વાત આવી ગઈ. તમે કહેશો દાદા? આપણા નીલકંઠ સ્વામી તો ખૂબ સરસ કથા કરે છે. કહેશો કઈ તમે? વિવેક એટલે વચનામૃતમાં શ્રીજી મહારાજે વાત કરી, વિવેકી કોને કહેવાય? જેને પોતાનો દોષ દેખાય એ વિવેકી છે. સત્સંગમાં દિવસે દિવસે ચડતો ને ચડતો રહેવાનો. અને જેને બીજાનો દોષ દેખાય કેવો છે? અવિવેકી છે. દિવસે દિવસે ઘટવાનો, સત્સંગમાં પ્રતિષ્ઠાહીન થવાનો. ભગવાન સ્વામિનારાયણે વિવેકની ટૂંકી અને સરળ વ્યાખ્યા આપી છે. પછી તો ઘણી બધી વ્યાખ્યાઓ છે, સાચું ખોટું એને જાણવું, કર્તવ્ય અકર્તવ્ય એને જાણવું. પણ શું સાચું ને શું ખોટું, મેં કીધું દરેક માણસ પોતે જે માને છે એને સાચું જાણે છે. એટલા માટે બીજાના દોષ ન જોતા પોતાના દોષ જોવા, આ મોટો વિવેક વચનામૃતમાં ભગવાન સ્વામીએ બતાવ્યો છે. સાગરમાં પણ આને આગળ વાત આવી હતી. એટલે મહારાજ વાત કરે છે, જો અવિવેકી કેવો છે. હવે અવિવેકીની વાત કરે છે. સિંહ કે સાપ એની પાસે દંશ દેવડાવે, છતાં અવિવેકીને પોતાનો દોષ, પોતાના દોષનો અભાવ આવતો નથી. એને પોતે મરી જાય તો એ કેવો લાગે? પોતે સારો જ લાગે. અવિવેકી વાંકમાં આવે અને પછી જો તેને સૂળીએ ચડાવવામાં આવે તો પણ તે તેના મનમાં રાજી રહેતો હોય છે કે હું તો સાચો જ છું, મારે કહેવાય નહીં. પણ દાખલો આપી દઉં, સદ્દામ હુસેનને સૂળીએ ચડાવ્યા હતા અમેરિકામાં. કેવી રીતે સૂળીએ ચડ્યા તમે બધા જાણો છો, છેનો વિડીયો તમે જોયો પણ હશે. અજ્ઞાની કરતા અવિવેકી ખતરનાક છે. મરી જાય પણ એની માન્યતા છોડી નથી શકતો એ. અને જો છોડી દે તો વિવેકી થઈ જાય દાદા, છોડી દે તો જ્ઞાની બની જાય. સમજ્યા કે નહીં તમે? જેટલી જાતના દુઃખ કહેવાય છે તે બધા દુઃખ તેને આપવામાં આવે તોય તે મનમાં રાજી રહેતો હોય. લો, માણસ ન્યાયને અને અન્યાયને જાણે છે પણ તેણે કરીને તેના ઉપાયો ચાલતા નથી. તે છૂટવા માટે ઉપાય પ્રયત્ન કરે છે. જેવું દુષ્કર્મ કર્યું હોય તેવો દંડ પણ ભરે છે. જે શુભ કર્મ કરે છે તેને મોજ મળે છે, અશુભ કર્મ કરે છે તેને માર સહન કરવો પડે છે. પૂજ્યપાદ ગુરુજીએ લોયાધામમાં હમણાં જ કથાવાર્તામાં વાત કરી હતી કે ભૂલ ન થાય એવા તો ભગવાન છે. ભૂલ કર્યા પછી ભૂલને સ્વીકારી લે ભગવાનનો માણસ છે. અહંકાર આપણને આપણી ભૂલ સ્વીકારવા દેતો નથી. નંબર વન, અહંકાર આપણે ભૂલ કર્યા પછી આપણને કોઈ ટકોર કરે ત્યારે આપણે એવા પ્રયત્ન કરીએ છીએ કેનાર વ્યક્તિ ખોટો કેમ સિદ્ધ થાય. આ અહંકારનું બીજું ખતરનાક સ્વરૂપ છે. અને અહંકાર એટલો કાતિલ અને ખતરનાક હોય છે કે ભૂલ કર્યા પછી ભૂલને છુપાવે છે, ભૂલને ટોકનારને ખોટો સાબિત કરે છે. એટલું જ નહીં, પછી કેન કેન પ્રકારે કરીને પેલા માણસની એક નાની એવી ભૂલ હોય એનો અવગુણ એટલો બધો લે, એટલો બધો લે કે પેલો માણસ બધાની નજરમાં કેમ ઉતરી જાય આ પ્રયત્ન કરે છે. કોણા બધું કામ કરાવે છે? અહંકાર. સમજ્યા તમે દાદા? પૂજ્યપાદ ગુરુજીએ કેટલી સરસ વાત કરી. પરીક્ષિત રાજા મહાન ભક્ત હતા, એમણે પણ ભૂલ કરી, અભિમાનમાં અહંકારમાં ઋષિના ગળામાં સાપ નાખી દીધો અને સર્પ નાખ્યો. ઋષિના પુત્રે જોયું, ઋષિ તો ઉદાર હતા, કંઈ બોલ્યા નહીં, પણ ઋષિના પુત્રને આઘાત લાગ્યો કે મારા પિતાજી આટલા મહાન, એના ગળામાં કોઈ દુષ્ટ માણસ સર્પ નાખી જાય, આટલી હિંમત. ઋષિના દીકરાએ હાથમાં ગંગાજળ લઈ અને સાપ ઠક્કાર્યો. ખબર છે ને તમને? વાઘ વજ્રમ વિસર્જ, શ્રીમદ ભાગવતમાં લખ્યું. ઋષિના દીકરાને ખબર નહોતી, એણે સાપ આપી દીધો કે આ સર્પ નાખનાર એને સાતમા દિવસે તક્ષક દંશ દેશે, એનું મૃત્યુ થશે ગમે તે હોય. એના પિતાજી મહાજ્ઞાની હતા, આંખો ખોલી, બેટા શું બોલ્યો તું? ગળામાં સર્પ જોયો, એને ખબર પણ નહોતી, સર્પ નીચે નાખી દીધો, મરેલો હતો. એટલે સાતમા દિવસે સર્પ કરડશે ને મૃત્યુ થશે, આવો તે
સાપ ઠપકાર્યો? તને ખબર છે મહાન ભગવદીય, આ પૃથ્વીના પ્રાણવાયુ સમાન રાજા પરીક્ષિત આપણા આશ્રમમાં આવ્યા હતા. આપણે અતિથિનું સન્માન ન કરી શક્યા, આપણી ભૂલ હતી, એટલે આપણા ગળામાં એને સર્પ નાખ્યો. રાજાએ શું ખોટું કર્યું? ઋષિની વિચારધારા જુઓ, તમે વિવેકી માણસના વિચાર જુઓ. બાકી આજનો બાપ હોય તો બાપાને શું કહે દીકરાને, બેટા બરાબર કર્યું, સાતમે દિવસે નહીં આજે ના જાય પૂરું કરી દેવું તું, જિંદગીમાં બીજો રાજા કોઈ દિવસ આપણો. સમજ્યા, આ વિવેકી માણસના લક્ષણ છે. દીકરાને કહ્યું, બેટા તારી ભૂલ થઈ, આવી રીતે દંડ ન અપાય, વિચાર્યા વિના આવું પગલું ન ભરાય. પણ તે તો હવે ગંગાજળ હાથમાં લઈને પ્રતિજ્ઞા કરી, તું જા રાજાને સમાચાર આપો. પરીક્ષિત રાજાને સમાચાર આપવામાં આવે કે ઋષિપુત્રે આવી રીતે તમને શાપ આપ્યો છે, સાત દિવસ છે, હવે તમારે જે કરવું હોય તે કરી લો. પૂજ્યપાદ ગુરુજીએ કેટલી સરસ મજાની આ વાત કરી હતી, તમે સાંભળી હશે. પરીક્ષિતે પાપ કર્યું, ભૂલ કરી, અપરાધ કર્યો, પણ પરીક્ષિત પાસે પાપ અને પુણ્યનો હિસાબ ચોખ્ખો હતો. ભૂલ મારી એ મારી ભૂલ જ છે. રાજ્યનો ત્યાગ કરી સંતના ચરણમાં ગયા તો પાપ હતું, પણ સાધુની કૃપા થઈ એ પુણ્ય બની ગયું. સાતમા દિવસે મૃત્યુ નહીં, મુક્તિ થઈ. ભાગવતજીના 12મા સ્કંધમાં તક્ષક પરીક્ષિત મહારાજને કરડવા આવે છે, એ કથા તમે સાંભળો ને તમે રડી પડો. ભાગવતજીના મૂળ શબ્દો તમે વાંચો ને તમારા રૂવાડા ઊભા થઈ જાય. કેટલી સરસ ગુરુજીએ વાત કરી, પાપ અને પુણ્યનો હિસાબ ચોખ્ખો હતો. તો પાપ કર્યા પછી, ભૂલ કર્યા પછી, અપરાધ કર્યા પછી પણ પરીક્ષિત એમાંથી નીકળી ગયા, કારણ કે વિવેકી હતા, પોતાની ભૂલ સ્વીકારી. જોયું તમે? અને મહારાજા દશરથ ભગવાનના પિતા હતા, એણે પણ એક ભૂલ કરી, કામવશ થયા. સંધ્યાકાળ ભગવાનની પૂજાનો સમય છે, પૂજાના સમયે પત્નીને આધીન બન્યા, બે વરદાન માગ્યા, રામને વનવાસ, ભરતને ગાદી, જાણો છો ને તમે. પણ દશરથને પોતાની ભૂલ દેખાણી નહીં, સમજાણી નહીં, ઓળખી ન શક્યા, પાપ અને પુણ્યનો હિસાબ ન કરી શક્યા. તો આપણે જાણીએ છીએ, રામ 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 કહી રાવ ગયો સુરધામ. રામ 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 કરતા રહ્યા, તડપી તડપીને પ્રાણ છોડ્યા, પણ રામ ન આવ્યા. ભલે ઓર બુરે કા હિસાબ એ હે જિંદગી, પાપ ઓર પુણ્ય કી કિતાબ હે એ જિંદગી. કેવું સરસ કોઈ લખ્યું, ભલે ઓર બુરે કા હિસાબ હે એ જિંદગી, પાપ ઓર પુણ્ય કી કિતાબ હે એ જિંદગી. કભી સોના હે કભી જગના હે, કભી હસના હે તો કભી રોના હે, સૂલ સે ઘિરા હુઆ ગુલાબ હે એ જિંદગી. વિવેક એટલે શું? શ્રીજી મહારાજનું વચનામૃત ગઢપુર પ્રથમનું 6ઠું, ગઢપુર પ્રથમનું 16મું, ઘણા બધા વચનામૃતના આધારે વિવેકી એ છે જેને પોતાની ભૂલ દેખાય, વિવેકી એ છે જે પોતાની ભૂલને સ્વીકારી શકે, વિવેકી એ છે કે જે પોતાની ભૂલને સ્વીકાર્યા પછી સુધારવા માટે તૈયાર થાય. એટલે મહારાજ કહે છે, શુભ કર્મનું ફળ મોજ છે, અશુભ કર્મનું ફળ માર સહન કરવો પડે. આ જ છે, આજે સમજે કે નહીં સમજે, પણ ભગવાનનો નિર્ણય તો સ્પષ્ટ જ છે. કર્મ કરીને જે તેનો તપાસ રાખતા નથી તેવાને સત્વરે વિનાશ થાય છે. રાજા દ્વારે આ લોકમાં અને ધર્મરાજા દ્વારે પરલોકમાં તેના કર્મ અનુસારે પરમાત્મા ફળ આપે છે. સાંભળો ફરીવાર, રાજા દ્વારે એટલે રાજા વડે, રાજા દ્વારે આ લોકમાં અને ધર્મરાજા દ્વારે, યમરાજા દ્વારે પરલોકમાં ભગવાન તેના કર્મ અનુસારે ફળ આપે છે. ખરો રાજા તે કહેવાય જે નીતિને અનુસારે ચાલતો હોય અને જે યુગના બધા જ ધર્મોને જાણતો હોય. ક્યારેક ક્યારેક એમ થાય કે ભારત દેશને કેવા રાજા અત્યારે મળ્યા છે. ભારતના વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદીનું જીવન એવું છે, દેશની અંદર 800 વર્ષથી કેવી દુર્દશા હતી ભારતીય પરંપરાની, ભારતીય સંસ્કૃતિની, ઇતિહાસમાં ઊંડા ઉતરો તો ખબર પડે. આજના માણસને ગઈકાલની ખબર નથી તો ભૂતકાળનો વાંચવાનો જાણવાનો ક્યાં ટાઈમ છે. દાદા, વડાપ્રધાન જ્યારથી નરેન્દ્રભાઈ દિલ્હીમાં આવ્યા ત્યારથી આજે 4-4 વર્ષથી દિવાળી ભારતના સૈનિકો સાથે જ ઉજવવાની. હમણાં દિવાળી ઉજવવા
સૈનિકો સાથે ગયા, કેદારનાથજીના દર્શન કર્યા, અભિષેક કર્યો અને હિમાલય ઉપર કડકડતી ઠંડીમાં દેશ માટે પ્રાણ પાથરનારા એ સૈનિકોને જ્યારે મળ્યા, મોઢામાં મીઠાઈ આપી. હું એટલા માટે આ વાત કરું છું, રાજા નીતિ અનુસાર ચાલે, ધર્મ અનુસાર ચાલે એવો રાજા હોય ત્યારે રાજાને પણ ભગવાન સુખ આપે છે અને રાજામાં રહીને પ્રજાને પણ સુખ આપે છે. અનિતિ કરનારો રાજા છે એને જ્યારે પ્રજા પસંદ કરે છે ત્યારે રાજાને પણ દંડ આપે છે અને રાજાની સાથે પ્રજાને પણ દંડ આપે છે. પાપડી પણ બફાય અને પાપડી જોડે ઈયળ પણ, જાણો છો, સુકા ભેગું લીલું પણ બળવાનું. માટે ધર્મનો બહુ કડક કાયદો છે, ધર્મો રક્ષતિ રક્ષિતઃ, ધર્મ એવ હતો હંતિ, ધર્મો રક્ષતિ રક્ષિતઃ. ધર્મનું રક્ષણ કરે એનું રક્ષણ ધર્મ કરે છે, ધર્મનો ભંગ કરે એનું રક્ષણ, એનો વિનાશ પણ ધર્મ કરે છે. ખરો રાજા કોણ છે? નીતિ અનુસારે ચાલે, યુગના ધર્મને જાણતો હોય, દેશકાળનો વિચાર કરતો હોય અને તે રાજા વિવેકી મનુષ્યોને પાસે રાખી વારંવાર વિચાર કરતો હોય, અનેક રીતે તપાસ કરે પણ ક્યારેય માણસની હિંસા ન કરે. યુદ્ધના સમયમાં તો વિવેક રહેતો જ નથી, ભાગી જાય છે, ક્રોધ માન અને લોભ જન્મ ધરે છે, તેનાથી બધે અંધાધૂંધી રહે છે. છેલ્લી વાત સાંભળજો, માટે હરિભક્તોએ, શ્રીજી મહારાજના શબ્દો, હરિચરિતામૃત સાગર પૂર 8મું, તરંગ 7મું અને ચોપાઈ 40મી, માટે હરિભક્તોએ જાણે કે અજાણે પણ ક્યારે રાજાના કાયદાનો ભંગ કરવો નહીં, તો ભગવાન તે ભક્તની રક્ષા કરે છે. પૂજ્યપાદ ગુરુજીના શબ્દો યાદ કરીએ, કદાચ ભગવાનની આજ્ઞા લોપી હશે ને, પ્રાયશ્ચિત્ય કરીને પ્રાર્થનાએ કરીને ભગવાન દયાળુ છે, માફ કરશે, સરકારના ગુનામાં ક્યારે આવવું નહીં. કેવી વાત સાંભળો બધા, હરિભક્તોએ જાણે કે અજાણે ક્યારેય રાજાના કાયદાનો ભંગ કરવો નહીં, તો ભગવાન તે ભક્તની રક્ષા કરે છે. આ પ્રમાણે કહીને શ્રીહરિ સહુને ફરીને કહેવા લાગ્યા. હવે મહારાજ આગળ વાત કરે છે, ઇતિ શ્રી સહજાનંદ સ્વામી શિષ્ય સિદ્ધાનંદ મુનિ વિરચિત શ્રી હરિચરિતામૃત સાગરના અષ્ટમપુરમાં ગામડીમાં સંતોનું કીર્તનગાન અને કવિઓની રૂચિની વાત, એ નામે છઠ્ઠો તરંગ સમાપ્ત થયો. બોલો ઘનશ્યામ મહારાજ.